લાંબી રજૂઆતના અંતે કચ્છ યુનિવર્સિટીને 12B ની માન્યતા પ્રાપ્ત થઈ છે અને આજથી કચ્છ યુનિવર્સિટી રાજ્યની એક મહત્વની યુનિવર્સિટી તરીકે કાર્યરત થશે એમ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચંદ્રસિંહ જાડેજાએ એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટીને 12B ની માન્યતા મળતાની સાથે હવે યુજીસી અને નેશનલ કક્ષાની ગ્રાન્ટો વિકાસ માટે, વિદ્યાર્થીઓ માટે અને અધ્યાપકો માટે તુરંત મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. 12B નું જોડાણ મળતાની સાથે જ ખાસ કરીને યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ જ ઝડપથી થઈ શકશે અને ગ્રાન્ટ પણ ઝડપથી મળી શકશે. તેમણે એ વાતનું પણ સમર્થન મળ્યું હતું કે કચ્છ યુનિવર્સિટી દ્વારા છેલ્લા 3 વર્ષથી 12B ની જોડાણ ધરાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ગત તારીખ 5 ડિસેમ્બર 2016ના રોજ કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચંદ્રસિંહ જાડેજા અને તેમની ટીમને વડાપ્રધાનની મુલાકાત કરાવી હતી. આ મુલાકાત દરમિયાન ખાસ કરીને કચ્છ યુનિવર્સિટીને 12B નું જોડાણ મળે તે માટે ખૂબ અસરકારક રજૂઆત કરી હતી અને વડાપ્રધાને આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી રાજ્ય સરકારને સૂચના આપવામાં આવી હતી અને આજે વિધિવત રીતે 12B નું જોડાણ કચ્છ યુનિવર્સિટીને ઉપલબ્ધ થયું છે અને હવે યુજીસી તરફથી આપણે સંપૂર્ણ ગ્રાન્ટ મેળવવા માટે હકદાર થયા હોવાનું જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને આ માન્યતા મળતાની સાથે અનેક પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવો આશાવાદ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચંદ્રસિંહ જાડેજાએ વ્યક્ત કર્યો હતો. તેમણે આ માટે ખાસ કરીને સાંસદ સભ્ય વિનોદ ચાવડા, સરકારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને તમામ અધ્યાપકગણ, નોન ટીચિંગ સ્ટાફ, ટીચિંગ સ્ટાફ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ખૂબ જ મહત્વની સિદ્ધિ પ્રાપ્ત થઈ હોવાનું જણાવ્યું હતું. હવે જોઈએ ડોક્ટર ચંદ્રસિંહ જાડેજાની કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની એક વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો. કચ્છ યુનિવર્સિટી 2003થી રાજ્ય સરકાર દ્વારા એક સ્ટેટ યુનિવર્સિટી તરીકે જાહેર થઈ. 2003 પછીથી આ યુનિવર્સિટીની વિકાસ યાત્રા શરૂ થઈ. પ્રથમ કુલપતિ ગોર સાહેબના નેતૃત્વમાં 3 વર્ષ સુધી સાથી મિત્રોએ કામ કર્યું. ત્યાર પછી શશીરંજન યાદવ સાહેબના નેતૃત્વમાં 3 વર્ષ સુધી કામ થયું. ત્યારબાદ 3 વર્ષ સુધી ઇન્ચાર્જથી વિવિધ અધ્યાપકો, સિનિયર અધ્યાપકો દ્વારા યુનિવર્સિટીના તમામ અધ્યાપકો, તમામ વિભાગો અને તમામ સ્ટાફગણ, નોન ટીચિંગ સહિત આ બધા મિત્રોના સમયકાળે થોડા કરેલી કામગીરીઓ અને પ્રવૃત્તિઓ અને એની સાથે યુનિવર્સિટીનું સત્તામંડળ કે જે 2003થી ઇસી મેમ્બરો અને કોર્ટ મેમ્બરોએ બધે સાથે મળીને આ એક પ્રયાસ યુનિવર્સિટીની વિકાસની દિશાનો ઉપાડ્યો હતો. એ વિકાસની દિશાનો 2 વર્ષથી એનું સંચાલન કરવાની તક મને મળી અને એ દરમિયાન અમે આપણી પાસે કેટલીક 12B મેળવવા માટેની ત્રુટીઓ હતી કે જે એના બેઝિક્સ નોર્મ્સ આપણે ફૂલફિલ નહોતા કરતા અને એની ગ્રાન્ટો આવેલી પડી હતી. એનો ઉપયોગ 1 વર્ષમાં પૂરો કરીને અમે બીજા વર્ષથી એ 12B મેળવવા માટે થઈને પ્રયાસો શરૂ કર્યા હતા. આ પ્રયાસોની શરૂઆતમાં સૌથી પહેલાં મારે માનનીય વિનોદભાઈ ચાવડા સાહેબને યાદ કરવા પડે કે સૌથી પહેલી શરૂઆત ચાવડા સાહેબની સાથે રહીને PM સાહેબને અમે 5મી ડિસેમ્બર 2016માં કરી હતી અને એમને તરત જ યુજીસીને પત્ર લખીને ઘટતી કાર્યવાહી કરવા માટે અને રાજ્ય સરકારને યુનિવર્સિટીને સહકાર મળી રહે અને આ બેઝિક નોર્મ્સ ફૂલફિલ થાય એ માટેની સૂચનાઓ પણ આપી હતી. જેના ભાગરૂપે આપણા સ્ટાફના કેટલાક પ્રશ્નો હતા, ટીચિંગ સ્ટાફના, એ ઉકેલાણા. મૂળ 5 ફેકલ્ટીઓ, 5 ડિપાર્ટમેન્ટ આપણે બનાવવાના હતા પૂરી ફેકલ્ટીઓવાળા, એ થઈ શક્યા. સ્ટાફ ક્વાર્ટરો બનાવી શક્યા, VC બંગલોઝ બનાવી શક્યા અને થોડું કેમ્પસ ડેવલપમેન્ટ કરી શક્યા. જેને કારણે ઓક્ટોબરની અંદર યુજીસી તરફથી 5 નિષ્ણાંતોની કમિટી આવી હતી જેને આપણી યુનિવર્સિટીનો વિવિધ રીતે આપણે મોકલેલા રિપોર્ટનું ફિઝિકલ વેરિફિકેશન કર્યું અને એમણે જે રિપોર્ટ તૈયાર કર્યો હતો એને આધારે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના કારોબારી કમિટીની અંદર એ મુકાણું હોય અને એ લોકોએ આપણા એ રિપોર્ટને એપ્રૂવ કરીને 1956ના કાયદા પ્રમાણે કચ્છ યુનિવર્સિટી એ ગુજરાત રાજ્યની યુનિવર્સિટી છે. એને 12B નું જોડાણ એમને આપીને આજે આપણને એક ડિક્લેરેશન લેટર આપ્યો છે કે આજથી આ કચ્છ યુનિવર્સિટી 12B નું જોડાણ ધરાવે છે. હા, 12B આવવાને કારણે કોઈ પણ યુનિવર્સિટીઓ હોય તો 12B આવવાને કારણે આપણી યુજીસીની જે ગ્રાન્ટ હોય અને નેશનલ કક્ષાએ આપણી રાષ્ટ્રીય સ્તરની અમુક સંસ્થાઓ હોય સંશોધન માટેની, એની ગ્રાન્ટો એ 12B એફિલિએટેડ યુનિવર્સિટીઓને મળતી હોય છે. આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ માટે, અધ્યાપકો માટે, માઇનર અને મેજર રિસર્ચ પ્રોજેક્ટો માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે, લેબોરેટરીઝ
ડેવલપમેન્ટ માટેના કેટલા બધા પ્રકારના ફંડિંગો જુદી જુદી પ્રકારના હોય છે એ સીધા હવે આપણે યુજીસી પાસેથી મેળવવા માટે આ યુનિવર્સિટીને લાયકાત પ્રાપ્ત થઈ ગઈ છે. અત્યાર સુધી આપણે રાજ્ય સરકાર દ્વારા જ પ્રાપ્ત થતી ગ્રાન્ટથી યુનિવર્સિટી ચલાવતા હતા અને કેન્દ્ર સરકાર યુજીસીની જે યોજનાઓ હતી કે સેમિનારો કરવા, વર્કશોપો કરવા, માઇનર મેજર રિસર્ચો કરવા, લેબોરેટરીઝ વર્ક કરવા, આ બધી સુવિધાઓ આપણને ત્યાંથી પ્રાપ્ત નથી થતી, જે હવે પછીથી આ 12B ના સર્ટિફિકેટ પછી આ બધા જ દ્વાર આપણા માટે ખુલ્લા છે. હા, અમે નેક એ આપણું નેશનલ એક્રેડિટેશન કરાવવા માટે આપણે એ રાહ જોતા હતા કે 12B એફિલિએટેડ યુનિવર્સિટી હોય તો એનું માર્કિંગ સિસ્ટમ જુદી હોય છે. એટલે આપણે આ પ્રક્રિયામાં હતા એટલે અમારી બધાની ઈચ્છા એવી હતી સ્ટાફ મિત્રોની કે પહેલા આપણે 12B મેળવી લઈએ અને પછી આપણી યુનિવર્સિટી માટે નેક એપ્લાય થઈએ. અને એ એક્રેડિટેશન મેળવવા માટે અમે આ જાહેરાત મળી ત્યારથી જ દ્રઢ નિશ્ચય એની પહેલાથી જ હતા કે આપણે 12B મળી જશે એટલે તરત જ આ પ્રક્રિયા શરૂ કરી દઈશું. એટલે અમે હવેથી ટૂંક સમયમાં જ આ નેક માટેની પ્રક્રિયાઓ શરૂ કરીએ છીએ અને 1 વર્ષની અંદર આ યુનિવર્સિટીને નેકની પ્રક્રિયાઓમાંથી અને નેક કમિટીની વિઝિટ કરાવીને એનું એક્રેડિટેશન કરાવવા માટેની અમારી પૂરી માનસિક તૈયારી છે.